नमस्ते विद्यार्थी मित्रों, केम छो? मजा में ने? आज आपणे गणितनी अंदर प्रकरण नंबर 7 तमे पेटर्न कौंसमां बाद जोई शको छो। प्रकरण नंबर 7 तमे पेटर्न जोई शको छो। एमां आपणे जोईए, ईशा तारू स्कर्ट सुंदर छे। आ ईशाने कहे छे के तारू स्कर्ट आजे छे ए सुंदर छे। ईशा कहे छे मारी मम्मीए आ पेटर्न बनावी छे। मारी मम्मीए आ पेटर्न बनावी छे। कई पेटर्न छे? आ रीतनी पेटर्न छे। मैं एक कुर्ता में आवाज ब्लॉक थी बनावेली एक अलग पेटर्न जोई छे। ते केवी रीते अलग हती? आ रीते पेटर्न बनावी छे। आ देखाय छे ने ईशा, आ स्कर्टनी अंदर तमने कि पेटर्न कई रीतनी छे? ए आ रीतनी छे। एक ब्लॉक सीधो छे, एक ब्लॉक ऊंधो छे। सीधो ऊंधो, एक सीधो पछी ऊंधो, ए रीते क्रमशः आगळ पेटर्न बनावी छे। अहीं छे तारा स्कर्टमां पेटर्नो नियम छे, एक वार ब्लॉक ऊपर पछी नीचे, अने आज क्रममां ते आगळ वधे छे। शुं कहे छे के तारा स्कर्टमां कोई पेटर्न छे, देखाय छे? एक सीधो पछी एक नीचे, आ सीधो छे, पछी आ त्रिकोण શું આવી જાય છે? આ નીચે, એટલે સીધો નીચે, એ રીતે છે, એ રીતે ક્રમશઃ આગળ વધે છે। પરંતુ મારા ભાઈના કુર્તામાં પહેલાં તે બ્લોક ઉપર છે। અહીંયા મારા ભાઈના જે કુર્તો છે એના બ્લોકમાં પહેલાં ઉપર છે, પછી દરેક વખત ચોથા ભાગ જેટલું ફરે છે। ચોથા ભાગ જેટલું, એટલે કે આપણે આગળ ભાગ અને પૂર્ણની અંદર જોયું હતું કે ચોથો ભાગ તો આ સીધો હતો, ચોથો ભાગ માટે આ રીતે, પછી ઊંધું, પછી આ રીતે, એમ ક્રમશઃ પેટર્ન આગળ જાય છે। એક ચતુર્થાંશ એટલે કે ચોથો ભાગ જેટલું ફરે છે। નિયમ એવો છે કે બ્લોક દરેક વખત ઘડિયાળના કાંટાની દિશામાં ચોથા ભાગ જેટલું ફરે છે। નિયમ શું છે કે ઘડિયાળના કાંટાની દિશામાં, એટલે કે આ રીતે પહેલાં આ રીતે ઊભો છે, પછી આ રીતે ચોથો ભાગ ફર્યો, પછી નીચે, અને પછી આ રીતે, અને પછી સીધો, એ રીતે પેટર્ન બને છે। હવે તમે આ બંને નિયમોનો ઉપયોગ કરીને આ પ્રકારના, એટલે કે આ રીતના બ્લોકની પેટર્ન બનાવી શકો છો। તમે પેટર્ન માટે કોઈ એક નિયમ તમારી રીતે બનાવો। તમારે આનો ઉપયોગ કરીને આ બંને રીતની પેટર્ન દરેકે દરેકે બનાવવાની છે। અને આ સિવાયની ત્રીજી તમે કોઈ તમારા નિયમ પ્રમાણે બનાવી શકો છો, એ પણ તમારે બનાવવાની છે। આ બંને તો પેટર્ન બનાવવાની છે આનો ઉપયોગ કરીને। હવે આગળ પેટર્નને ફેરવો। આ બ્લોકને જુઓ, આ પ્રકારનો બ્લોક અહીંયા જુઓ, તેની મદદથી અલગ અલગ પેટર્ન બનાવવા માટે તેને ઘડિયાળના કાંટાની દિશામાં ફેરવવા માટે ત્રણ ભિન્ન નિયમો બનાવ્યા છે, તેનાથી બનતી પેટર્ન જુઓ। અહીંયા પહેલો નિયમ છે કે આ રીતની પેટર્ન છે, એમાંથી ત્રણ અલગ અલગ, કઈ દિશામાં? ઘડિયાળની દિશામાં ત્રણ અલગ અલગ નિયમો બનાવ્યા છે। આ નિયમ એક છે, આ બે છે, અને આ ત્રણ છે। તો આમાં શું કીધું છે? તેને એક ચતુર્થાંશ ફેરવીને પુનરાવર્તિત કરો। એક ચતુર્થાંશ એટલે કે ચોથો ભાગ ફેરવીને એને પુનરાવર્તિત, એટલે કે આગળ એના એ પદ્ધતિથી આગળ બનાવવાનું આપણે પેટર્ન। તો આમાં શું હતી? એક સીધી આ રીતે હતી, ચોથો ભાગ ફેરવ્યો એટલે આ લાલ કલરનો ભાગ ક્યાં આવી ગયો? આ રીતે ચોથો ભાગ, એટલે આ જે ચાર બાજુઓ છે એમાં એક ભાગ ફેરવો, એ ચોથો ભાગ થયો। એ રીતે આ જે લાલ કલરનો છે, પછી અહીંયાથી ક્યાં આવ્યો? અહીંયા આ આ બાજુ, પછી અહીંયાથી આ રીતે, આ બાજુ સીધો આવી જશે, અહીંયા સીધો આવી ગયો, પછી આ રીતે, એટલે આમ થઈ ગયો આડો। તો આ કઈ રીતે ફેરવ્યો? કે આ ચોથા ભાગના રીતે પુનરાવર્તિત કર્યું। હવે નિયમ બે, તેને અડધો ફેરવીને પુનરાવર્તિત કરો, એટલે કે સીધું પછી એને ઉલટાવી દો। આ સીધું, એને અડધો ભાગ કર્યો, એટલે કે ક્યાં આવી ગયો? આ લાલ ભાગ નીચે આવી ગયો, એનો ફરી અડધો ભાગ લાલ ભાગ ઉપર, ફરી અડધો ભાગ, તો લાલ ભાગ ક્યાં આવ્યો? નીચે, અને ફરી અડધો ભાગ કર્યો તો લાલ ભાગ ક્યાં આવ્યો? ઉપર। હવે ત્રીજો નિયમ છે, તેને ત્રણ ચતુર્થાંશ ફેરવીને પુનરાવર્તિત કરો, એટલે કે આ ચાર ચાર બાજુઓ છે, અહીંયા એક બે ત્રણ ચાર, તો એમાં ત્રીજો ભાગ એટલે કે ત્રણ ભાગની જેટલું એને ફેરવવાનું છે। તો આને ક્યાં ફેરવ્યું? આટલાથી અહીંયા ફેરવ્યું, તો આ લાલ ક્યાં આવી ગયો? આ લાલ ભાગ આ બાજુ આવી ગયો, બીજું દેખાય છે ને? પછી આને ફેરવ્યું, તો આ લાલ ક્યાં આવી ગયો? ઊંધો, પછી આ લાલ ભાગ આ રીતે જતો રહ્યો,
पछी आ अहीं उपरनी बाजू एटले के जे पहला हती ए रीते पछी बीजी जे बीजी वखत आई थी एम क्रमशः आगळ जशे। हवे महावरो तेना पछी शू आवशे, अहीं पेटर्नो आपी छे एना पछी शू आवशे ए जोई लईए। तो एमां शू आवशे कि पहली आपणने पेटर्न आपी छे, पहली आपणने आपी छे अहीं लाल छे, अहीं पीळो कलर छे અને આ રીતે બંને ટપકા છે। બીજામાં શું આપી છે કે અહીંયાથી થોડો સીધો એટલે કે સીધો ભાગ થયો જે આ રીતે, એટલે કે કયો આવશે ચોથા ભાગની રીતે આવશે, આ ચોથો ભાગ છે એ રીતે થયો, પછી આને આ રીતની પેટર્ન આવી। હવે પેટર્ન કઈ રીતની આવશે તો આપણે દોરીએ, તો પેટર્ન આ રીતે થશે, પરંતુ અહીંયા કયો ભાગ આવશે, અહીંયા ભાગ આવશે લાલ, અહીંયા આ રીતે, આ કયો ઉપર આવશે પીળો, અહીંયા કયો આવશે લાલ। હવે અહીંયા આગળ હવે કઈ આવશે પેટર્ન આપણે આગળ જોઈએ તો આ લાલ ભાગ એ થોડો આ રીતે આવશે, કઈ રીતે આવશે આ રીતે, અહીંયા અહીંયા શું આવશે અહીંયા લાલ અને અહીંયા શું આવશે પીળો। હવે આગળ આપણને બીમાં શું આપી છે, અહીંયા એન સીધો છે એને ઊંધો કરી દીધો એટલે આ રીતે એક દ્વિતીયાંશ ભાગ ફેરવ્યો પછી અહીંયા સીધો, તો અહીંયા કઈ રીતે આવશે હવે આ રીતે, પછી આગળ આ રીતે, અહીંયા કયો પેટર્નની કયો નિયમ આવ્યો, આ નિયમ બે અડધો ભાગ આનો ફેરવ્યો એટલે કે આ એન આકાર હતો એનો અડધો ફેરવ્યો તો કયો બની ગયો ઝેડ, એમ ક્રમશઃ આગળ થાય છે પેટર્ન। હવે આગળ સી આકારની પેટર્ન કઈ છે, અહીંયા ત્રિકોણ છે એમાં ઉપર ચાર ટપકા છે નીચે એક છે, પછી ચાર ટપકા ક્યાં આ બાજુ આવી ગયા, એક અહીંયા આ આ બાજુ એક અહીંયા, હવે આગળ કઈ પેટર્ન આવશે તો ત્રિકોણ ચાર ટપકા ક્યાં થઈ જશે ઉપર અને એક ટપકું ક્યાં આવશે નીચે, હવે આગળ કઈ રીતે થશે, હવે આગળ આ આ બીજી રીતના જેમ, હવે આ એક ટપકું અહીંયા અને આ ચાર ટપકા અહીંયા। હવે આગળ જોઈએ કે અહીંયા ડી નંબરના કે આ જે ચોરસ આપ્યો છે અહીંયા નીચે આપ્યો છે પછી ક્યાં ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આ રીતે ખૂણામાં પછી અહીંયા, તો હવે આ બાજુ ક્યાં આવશે, તો અહીંયા આપણે દોરીએ છીએ આ રીતની, પછી હવે ક્યાં આવશે આ જે છે નીચે, મારું ચિત્ર એટલું બધું સારું છે નહીં, આમાં કેટલું આવે છે આ રીતે ખ્યાલ આવ્યો। હવે આગળ આ પેટર્ન જોવાની કે અહીંયા આપી છે એફ, પછી આ રીતનો એફ આપ્યો છે એટલે કે ચોથો ભાગ એટલે કે આ 45° ખૂણો, ચોથો ભાગ તો 90° ખૂણો બનશે, પછી આ રીતનો છે પછી થોડો આ રીતનો, તો અહીંયા કયો આવશે, તો આ પેટર્ન માટેનો નિયમ એ છે કે પેટર્ન દરેક વખતે 45° ખૂણે ફરે તો તેના પછી શું આવશે, શું કહે છે કે આ 45° ખૂણે ફરે તો આના પછી શું આવશે, યોગ્ય જવાબ પર સાચાની નિશાની કરો। હવે યોગ્ય જવાબ ઉપર આ રીતે સાચાની નિશાની કરવાની છે, તો પહેલો આવશે આટલો સુધી આવી છે, તો હવે આ કઈ રીતે આવશે, થોડી ફરશે તો આ રીતનો આવી જશે, તો આમાં કઈ રીતની આવશે એફ જે છે એ ઉલટો એફ થઈ જશે। હવે આ નિયમનો ઉપયોગ કરીને જ્યાં સુધી પ્રથમ ચિત્ર ફરી ન મળે ત્યાં સુધી આગળ વધતા જાઓ, આ રીતનો આ જે નિયમ છે આના રીતે આ જે નીચે આપેલો છે એ રીતે કે આ નિયમનો ઉપયોગ કરી આગળ
વધતા જાઓ જ્યાં સુધી ક્યાં ફરી આ ચિત્ર મળે નહીં ત્યાં સુધી. તો કઈ રીતે આવશે આ છે, તો પછી એલ કઈ રીતે જતો રહેશે, આ રીતે આવી જશે, પછી આમ થઈ જશે ઉલટો, આ રીતે. હવે એ જ રીતે પી, પહેલાં પી સીધો છે પછી થોડો વળ્યો છે, તો પછી કે આવશે અહીંયા આ રીતે, પછી આ રીતે, પછી આ રીતે થોડો. આવશે થોડો આ રીતે, પછી ક્યાં આવશે આ રીતે, અને આ રીતે. તમે જોઈ શકો છો દરેક વખતે પી કઈ રીતે ફરે છે, એલ જે રીતે ફરે છે એ જ રીતે પીમાં પણ આવે છે. હવે આગળ જોઈએ, ત્રણ નંબર છે. નીચે લાલ લીટીની ડાબી બાજુએ કેટલીક પેટર્ન આપી છે, આ લાલ લીટીની બાજુ અહીંયા કેટલીક પેટર્ન આપી છે, દરેક પેટર્ન માટેનો નિયમ લખો. આ કઈ કઈ પેટર્ન છે એ માટેનો, ડાબી બાજુ આ પેટર્ન આપી છે એ કયા કયા માટેનો છે એ નિયમ લખવાનો છે. આ નિયમનો ઉપયોગ કરો અને લાલ લીટીની જમણી બાજુ, એટલે કે લાલ લીટીની આ જમણી બાજુ જે આપી છે, બાજુએ આપેલ પેટર્નમાંથી હવે પછી શું આવશે તે નક્કી કરી તેના પર સાચાની નિશાની કરો. આગળ જેમ પેટર્નો જોઈ એમાં કયા પેટર્નનો નિયમ આવશે એ પ્રમાણે આપણે અહીંયા લખવાનો કયો નિયમ આવશે અને એના પછીનું કયું આવશે એ આમાંથી આપણે સાચું શોધીએ. તો અહીંયા પેટર્ન છે કઈ, એ પહેલાં એક સીધું છે, પછી થોડું આ રીતે આગળ વધ્યું છે, પછી આ રીતે. તો કયો નિયમ આવશે, તો પેટર્નને દરેક વખત ઘડિયાળની દિશામાં, તો શું આવશે પેટર્નને દરેક વખતે ઘડિયાળની દિશામાં 45 અંશ ના ખૂણે ફેરવતા, એટલે કે અહીંયા કયા અંશ, કેટલા અંશનો ખૂણો બને છે, 45 અંશનો ખૂણો બને છે. તો હવે આના પછી શું આવશે, આના પછી આ લીલા કલર, આ જે કેસરી કલરનો છે એ બોલ ક્યાં આવશે, અહીંયા આજે આના જેવી થશે, પણ અહીંયા લીલા કલરનો બોલ આ રીતે અહીંયા થશે થોડું આ બાજુ, તો આ કેસરી કલરનો આ બાજુ અને લીલા કલરનો બોલ અહીંયા આવશે. હવે આમાં કઈ રીતનું આવશે, આમાં કઈ રીતનું છે કે અહીંયા બંને કયા છે, આ કેસ લાલ અને જાંબલી કલર છે, નીચે ગુલાબી અને પીળો છે, જ્યારે અહીંયા શું થાય છે આ ગુલાબી અને પીળો ઉપર આવી જશે અને આ બંને નીચે આવી જશે, પછી શું થાય છે, પછી આ પીળો અને આ જે ગુલાબી છે એ આ બંને જે છે, આ પીળો અને ગુલાબી એ ઉપર આવી જાય છે અને આ નીચે આવી જશે. તો આ કઈ પેટર્ન આવે છે, તો પેટર્ન જે છે એ 90 અંશનો ખૂણો ફરે છે, એટલે કે સીધો છે, પછી ચોથા ભાગમાં, પછી નીચે, પછી આ રીતે. તો એ કેટલા અંશનો ઘડિયાળની દિશામાં પેટર્નને દરેક વખતે ઘડિયાળની દિશામાં 90 અંશના ખૂણે ફેરવતા. તો હવે આના પછીનો કયો આવશે, આના પછી અહીંયા પહેલાં જોઈએ છે અહીંયા લાલ છે આ ગુલાબી છે, તો આ લાલ અને ગુલાબી પહેલાં સીધા આવી ગયા, એટલે આ પીળા કલરનો ક્યાં આવી ગયો, નીચે, આ પીળો અહીંયા આવ્યો અને જાંબલી અહીંયા આવ્યો, પછી જાંબલી અને પીળો આવ્યો, તો હવે ઉપરની બાજુ કયા આવશે, જાંબલી અને આ પીળો
तो कई पेटर्न आवशे आ हवे सी नंबर नी जे छे तो सी नंबर में पण केवुं छे सीधू पछी चौथा भाग पछी आ रीते तो आ पण आना जे जेवी ज रीते दरेक वखते घड़ियाळनी दिशामां पेटर्न ने दरेक वखते घड़ियाळनी दिशामां 90 अंशना खूणे फेरवता तो आमां कई आवशे हवे आ रीते छे तो पछी आ रीतनी आई जशे હવે આ ડી નંબરની જોઈએ તો એમાં શું છે કે એમાં સીધું છે અને ઉલટું આપ્યું છે આ જે ઉપરનો જોઈએ તો આ રીતે છે પછી આમ આ રીતે અને આ રીતે તો શું આવશે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં 90 અંશના ખૂણે પેટર્નને દરેક વખતે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં 90 અંશના ખૂણે ફેરવતા તો સાચું શું આવશે આમાં આ રીતે છે તો હવે સાચું શું આવશે કે આ રીતે છે પણ આપણે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવવાનું છે એટલે આ રીતે તો હવે આગળ જોઈએ પેટર્ન જુઓ નીચેનામાંથી જે પેટર્ન નિયમ અનુસાર ન હોય તેના પર નિશાની કરો અને તેને સુધારો કે શું આવશે આ પેટર્ન નિયમ અનુસાર ના હોય આ નીચેની જે તો એને નિશાની કરો અને જે પ્રમાણે નિયમ આવે એ પ્રમાણે એને સુધારો કરવાનો તો અહીંયા પહેલો છે એ આ રીતની પેટર્ન છે આ ત્રણ જે છે આ રીતે છે પછી બીજી વખતે ક્યાં જાય છે આ રીતે ત્રીજી વખતે પાછા આ રીતે થાય છે પછી ચોથી વખતે આ રીતે બને છે એટલે કે આડા આમ ઊંધું સીધું એટલે કે પહેલાં આ રીતે હતું પછી ઉલટું થઈ જાય છે પછી પહેલાંના જેમ પછી બીજા રીતે પછી આ રીતે પછી અહીંયા કઈ રીતનું આવશે આ પેટર્ન જે છે એ શું છે ખોટી છે તો એ કઈ રીતની પેટર્ન આવશે તો આ પેટર્ન કઈ રીતની આવશે આ પેટર્નના જેમ આવી જશે અને પછી ઉલટું હવે બી નંબરમાં છત્રી પહેલાં આ રીતે છે પછી ઊંધી પછી આ રીતે થાય છે પછી સીધી પછી શું થાય છે આ રીતે આડી અને પછી આ સીધી થઈ જાય છે તો શું આ સાચી છે તો આ શું થાય છે ખોટી તો અહીંયા છત્રી કઈ રીતની આવશે ઊંધી અહીંયા આ છત્રી જે છે એ કઈ રીતની આવશે આ રીતની પેટર્ન આવશે પછી આગળ અહીંયા પક્ષી છે પક્ષી શું છે એક આ રીતે સીધું છે આ રીતે છે પછી આ રીતે તો આમાં શું છે અને આગળ જોઈએ છે કે સીધું ઊંધું સીધું ઊંધું તો અહીંયા પક્ષી શું આવશે આ પક્ષી ખોટું છે તો આ પક્ષી કઈ રીતે આવશે આ રીતનું હવે ડી એમાં એક ચોરસ છે એ વાત જાંબલી કલરનો છે પછી એમાં ગોળને એક ત્રિકોણ છે પછી એક પીળા કલરનો પછી જાંબલી પછી પીળા કલરનો પણ અહીંયા પીળા કલરનો જે ત્રિકોણ છે એમાં વર્તુળ છે અને આ રીતના ચોરસની અંદર જાંબલી છે જ્યારે અહીંયા શું છે ચોરસની અંદર લાલ કલરનો આપ્યો છે અને અહીંયા જાંબલી કલર આપ્યો છે તો આ જે છે એ પેટર્ન શું છે ખોટી તો કઈ પેટર્ન આવશે આ રીતની પેટર્ન એ અહીંયા આવશે હવે આગળ જોઈએ આપણે જાદુઈ ચોરસ તમે જાદુઈ ત્રિકોણ બનાવ્યા છે એ યાદ છે ને આગળ તમે જાદુઈ ત્રિકોણ બનાવ્યા છે એ જ પ્રમાણે હવે આપણે જાદુઈ ચોરસ બનાવીએ
તો બાજુમાં આપેલ ચોરસને પૂર્ણ કરવા માટે 48 થી 54 સુધીની સંખ્યાનો ઉપયોગ કરો. અહીંયા ચોરસ આપેલું છે અને એને આપણે પૂર્ણ કરવું છે, અને એના માટે કઈ સંખ્યાઓ કીધી છે આપણને? 46 થી 54 સુધી. અને નિયમ આપ્યો છે કે દરેક હારની સંખ્યાઓનો સરવાળો 150 થાય. તો શું આવશે કે હાર એટલે આ ત્રણનો સરવાળો 150, આ ત્રણનો સરવાળો, આ ત્રણનો સરવાળો, દરેકનો સરવાળો કેટલો થવો જોઈએ? 150. તો આ જે ખાલી જગ્યાઓ છે એમાં કયા કયા આવશે જોઈએ આપણે. હવે આપણે પહેલાં આ જે બે ખાનામાં આપી છે રકમ, એ બંનેનો આપણે સરવાળો કરીએ અને ત્રીજા રકમ કેટલી આવે એ જોઈએ. આ બંનેનો તમે 52 અને 47 સરવાળો કરશો તો કેટલો થશે? 52 અને 47 7 ને 2 9 4 ને 5 9, એટલે કે 99. હવે આપણે 150 લાવવા છે, તો 150 લાવવા માટે આમાં કેટલા ઉમેરીશું? 51. 99માં 51 ઉમેરીએ તો કેટલા આવી જશે? 150. તો અહીંયા કઈ સંખ્યા આવશે? 100. તો અહીંયા આ ત્રણનો સરવાળો 150 થાય એ માટે અહીંયા કઈ રકમ આવશે? 51. હવે 46 અને 51 બંનેનો સરવાળો કરીએ તો કેટલો થશે? આ 6 ને 1 કેટલા થશે? 7. 4 ને 5 9, એટલે 97 થયા. હવે આપણે કેટલા લાવવાના છે? 150. તો 150 લાવવા માટે 97માં તમે 150માંથી 97 તમે બાદ કરશો તો જવાબ મળશે આપણને 53. હવે 3નો તમે સરવાળો કરશો તો કેટલો થશે? 150 ઊભો અને આડો પણ. હવે આ બંને આપણને મળ્યા. હવે આ બંનેનો સરવાળો કરશો તો કેટલો થાય છે? 9 અને 3 કેટલા થશે? 9માં 3 ઉમેરો તો કેટલા થશે? 12 નો બગડો વધી 1. 1 અને 4 5 થશે, 5 ને 5 10, 102. તો અહીંયા કેટલા આવશે? 48. હવે એ જ રીતે અહીંયા બે સંખ્યાઓ છે, આ બંનેનો સરવાળો તમે કરશો તો કેટલા થશે? 48 અને 52 100. તો અહીંયા કેટલા આવશે? 150 થવા માટે 50. હવે કઈ સંખ્યા વધી? 51 આવ્યા, 52 53, પછી આપણે 46થી લેવાની છે. તો 46 છે, 47 48 49 50 51 52 53, વધી કઈ સંખ્યા? 54. તો આ રીતે જાદુઈ ચોરસ આપણે પૂર્ણ કર્યું. અને તમે દરેકનો હારનો સરવાળો કરશો તો એ દરેકે દરેક કેટલો થશે? 150 થશે. હવે બીજા નંબરનું ચોરસ જોઈએ. અહીંયા બાજુમાં આપેલ ચોરસને પૂર્ણ કરવા માટે 21 થી 29 સુધીની સંખ્યાઓનો ઉપયોગ કરો. દરેક હારની સંખ્યાઓનો સરવાળો 75 થાય. તો આમાં પણ શું કીધું છે? દરેક હારનો સરવાળો કેટલો થશે? 75. તો એ રીતે તમારે પણ બનાવવાનું છે. તો કઈ રીતે બનાવીએ? હવે 25 છે તો 25 ઉપર નીચે, હવે 75 લાવવા છે, 25 છે તો ઉપર નીચે આપણે કેટલા લાવવા પડશે? 50. તો અહીંયા આપણે લઈએ કે અહીંયા 27, અહીંયા 23. હવે એ રીતે લખીએ તો બીજા અહીંયા 24, અહીંયા 28, પછી અહીંયા 29, અહીંયા 22, 21, અહીંયા 26. આ કઈ રીતે આવ્યું એ દરેકે જોવાનું છે કે કઈ રીતે આવ્યા અને કેટલા એનો સરવાળો 75 થાય છે કે નહીં, દરેક જણે ચેક કરવાનું છે. હવે આગળ જોઈએ જાદુઈ ષટ્કોણ. આપેલ ષટ્કોણમાં સંખ્યાઓની પેટર્ન જુઓ. અહીંયા સંખ્યાઓની આપણે પેટર્ન જોઈએ. તેની દરેક બાજુ પર બે વર્તુળ તથા એક ચોરસખાનું છે. શું છે? બે વર્તુળ છે અને એક ચોરસખાનું ષટ્કોણ. ષટ્કોણ આપેલ છે, એની દરેક બાજુએ શું છે? બે વર્તુળ છે અને વચ્ચે ચોરસખાનું. દરેક ચોરસખાનામાં તમને જે સંખ્યા મળે છે તે ખાનાની બંને બાજુના વર્તુળમાં આપેલ સંખ્યાઓનો ગુણાકાર છે. શું કહે છે? કે આ જે ચોરસમાં જવાબ મળે છે એ શું છે? આ બંને જે વર્તુળની અંદર જે કિંમત આપી છે એ બંનેનો શું છે? ગુણાકાર છે. તો જોઈએ 7 × 14 કેટલા થાય છે? 98. પછી આ રીતે 7 અને 10, 7 અને 10, 10 × 7 = 70, 10 × 2 = 20, 13 × 2 =
26, 13 પંચા કેટલા થશે 65, પછી 14 પંચા 70. એ રીતે આ પેટર્ન શું છે આપેલી છે કે બંને જે ગોળ છે એ બંનેનો ગુણાકાર અહીંયા વચ્ચે ચોરસમાં આપેલો છે, તમે જોઈ શકો છો. હવે આગળ જોઈએ કે અહીંયા શું છે, 5 × 13 બરાબર કેટલા થશે 5 × 13 બરાબર કેટલા થશે 65. બાજુના ખાનામાં લખેલ સંખ્યા 65 જુઓ, તેની બંને બાજુએ કઈ બે સંખ્યાઓ ધરાવતા વર્તુળ છે? 65ની બંને બાજુએ કયા બે વર્તુળ ધરાવતા છે? એટલે કે 5 અને 13, એ બંનેનો ગુણાકાર શું થશે 65. હવે અહીંયા 70 છે તો આમાં કયા બે અંકો આવશે? આમાંથી જોઈએ તો 7 અને 10. આ લીલા કલર અહીંયા કયો આવશે? 7. અહીંયા શું આવશે? 10. તો 7 × 10 બરાબર કેટલા થશે 70. કયા નિયમો લાગુ પડે છે તે જોઈ શકો છો. આમાં કયા નિયમો લાગુ પડે છે એ આપણે જોઈ શકીએ છીએ કે આ રીતના તમે જોઈ શકો છો કે બે વર્તુળના વચ્ચે અહીંયા ચોરસ છે એનો શું છે ગુણાકાર. તો 7 × 10 બરાબર 70. આપણને 70 આપી દીધા અને વર્તુળ ઉપરથી આપણે જોઈ કે 7 અને 10નો ગુણાકાર શું છે 70. હવે આજનું તમારું હોમવર્ક છે, આપણે આજે અહીંયા સુધી રાખીએ છીએ. તો આજનું તમારું હોમવર્ક આજે છે તે નીચે આપેલા ષષ્ઠકોણને પૂર્ણ કરવા માટે ઉપર મુજબના નિયમનો ઉપયોગ કરો. આ ઉપર જે આપ્યો છે એ જ નિયમનો ઉપયોગ કરી અહીંયા એ અને બી બંને ષષ્ઠકોણ તમારે પૂર્ણ કરવાના છે. અને બીજું છે કે હવે તમે પણ તમારી જાતે જાદુઈ ષષ્ઠકોણ બનાવો. આ બંને બનાવવાના છે અને એક આ પણ હોમવર્કમાં છે. એક આ એક નંબર 1 અને આ 2, આ બંને હોમવર્કની અંદર તમારે દરેકે લખવાના છે. તો આમાં શું આવશે કે આના જેમ 11 અને 9 આ બંનેનો ગુણાકાર ક્યાં આવશે? અહીંયા ચોરસખાનામાં. એ રીતે ક્રમશઃ તમે આગળ જોશો તો એ તમને ખ્યાલ આવી જશે.